બનાસકાંઠા જિલ્લામાં 2 કોરોના પોઝિટિવ કેસ મળી આવતા ચકચાર મચી જવા પામ્યો. સમગ્ર દેશમાં કોરોનાનો કહેર જોવા મળી રહ્યો છે ત્યારે ગુજરાતમાં પણ મોટા પ્રમાણમાં કોરોના પોઝિટિવ કેસ મળી આવ્યા હતા, જેમાં બનાસકાંઠા જિલ્લો બાકાત હતો. પરંતુ આજે બનાસકાંઠા જિલ્લામાંથી પણ 2 કોરોના પોઝિટિવ કેસ મળી આવતા ચકચાર મચી જવા પામ્યો છે. તો બીજી તરફ તંત્ર પણ દોડતું થયું છે ત્યારે આજે ધાનેરા તાલુકા હેલ્થ ઓફિસર પૂનમરામ ચૌધરી દ્વારા ધાનેરા વિસ્તારના લોકોને મીડિયા દ્વારા કોરોનાથી બચવા માટે તેમજ વગર કામે ઘરની બહાર ન નીકળવા માટેની અપીલ કરી હતી. ત્યારે ધાનેરાના પ્રાંત અધિકારી દ્વારા પણ લોકોને સંદેશ આપવામાં આવ્યો હતો, સાથે સાથે લોકોને અપીલ પણ કરવામાં આવી હતી કે વગર કામે ઘરથી બહાર નીકળવાનું ટાળો અને ઘરમાં જ રહો, સુરક્ષિત રહો અને ના છૂટકે બહાર નીકળવાનું થાય તો એક ડાયરી રાખો અને દિવસ દરમિયાન તમે કોને કોને મળ્યા તેની નોંધ કરો, જેથી કરીને કોરોના વાયરસ સામે આપણે આસાનીથી બચી શકીએ. બીજા રાજ્યોમાંથી અથવા બીજા જિલ્લાઓમાંથી તો એ લોકોને ઘરમાં અલગથી ક્વોરન્ટાઇનમાં રાખવાના છે. ઘરના બીજા જે ખાસ ઉંમરલાયક લોકો હોય કે જે 0-5 વર્ષના બાળકો હોય, સગર્ભા માતા હોય, એમનાથી એમને દૂર રહેવાનું છે ઘરમાં, નહીં તો એમને ચેપ લાગવાની શક્યતા વધુ રહે છે. બીજું મારી એક સલાહ ગામની જે કન્ટેનમેન્ટ કમિટી છે એને છે કે ગામને જે જેટલા રસ્તા ગામના છે એમાંથી બધા ભેગા મળીને એક નિર્ણય લઈને તમામ રસ્તા સીલ કરીને એક જ રસ્તો એમરજન્સી માટે અવરજવર કરવા રાખવો જોઈએ અને બહારથી જે આવતા લોકો છે એમને હવે ગામમાં એન્ટ્રી ના આપવી જોઈએ. સાહેબ, કોરોના વાયરસ એ કોને કોને ચેપ લગાડી શકે છે? કોરોના વાયરસનો સૌથી વધારે ચેપ લાગવાની શક્યતા 10 વર્ષથી નીચેના બાળકો, સગર્ભા માતાઓ અને જેને ઓલરેડી ટીબી હોય, એચઆઈવી ગ્રસ્ત હોય કે પછી 60 વર્ષથી ઉપરના હોય અને બીજા જે ડાયાબિટીસવાળા, હાઇપરટેન્શનવાળા એવા અથવા જે કોઈ કોમોર્બિડ કન્ડિશનવાળા હોય છે એ લોકોને વધારે ચેપ લાગવાની શક્યતા હોય છે. કોરોના વાયરસને લઈને ક્યાંક ને ક્યાંક લોકોમાં ભય જોવા મળી રહ્યો છે અને લોકો એવું પણ માની રહ્યા છે કે કોરોના વાયરસ થાય એટલે લોકોનું ડેથ જ થાય, આ બાબતે શું કહો? એવું જરૂરી નથી. જેને શરીરની જે ઇમ્યુનિટી પાવર, જે શરીરને અંદરૂની શક્તિ જેની વધારે છે એને કોઈ ડેથ થવાની શક્યતા નથી. અને જે લોકો, જે મેં આપને વાત કરી, જે ખરેખર હાઈ રિસ્ક છે એમને મૃત્યુની શક્યતા વધુ છે. કોરોના વાયરસથી બચવા માટે લોકોએ શું પગલાં લેવા જોઈએ? કોરોના વાયરસથી બચવા માટે એક તો ઘરમાં રહેવાનું, બહાર અનનેસેસરી જરૂર ન હોય તો બહાર ન જવું અને બહાર જાય તો માસ્કનો ઉપયોગ કરવો અને ટોળામાં ઊભું ન રહેવું, ઓછામાં ઓછું 3 ફીટ એટલે કે 1 મીટર દૂર રહેવાનું છે, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવાનું ખૂબ જ જરૂરી છે. અત્યારે સાહેબ ધાનેરામાં કેટલા લોકો હોમ ક્વોરન્ટાઇનમાં છે? ધાનેરામાં 700 આસપાસ લોકો અત્યારે હોમ ક્વોરન્ટાઇનમાં છે અને એની ડેલી સવાર સાંજ તપાસ કરવામાં આવી રહી છે અને એમાંથી કોઈ પણ એવો સિમ્પટોમેટિક મળશે તો એને તાત્કાલિક અમે આગળ સારવાર માટે રિફર કરીશું. આ તો તાલુકા હેલ્થ ઓફિસ બહાર પાડવામાં આવ્યો છે. તમામ લોકોને મારી નમ્ર વિનંતી છે કે સોશિયલ ઘરની અંદર જ રહે, જાહેરનામાનું પાલન કરે, જો અનિવાર્ય સંજોગોમાં બહાર આવવાનું થાય તો સોશિયલ ડિસ્ટન્સ મેન્ટેન કરે અને પોતાની જાતને સલામત રાખે, માસ્કનો અવશ્ય ઉપયોગ કરે જેથી પોતાને, પોતાના પરિવારને, સમાજને અને દેશને આપણે સુરક્ષિત રાખી શકીએ. ખૂબ ખૂબ આભાર. અજમત સિંધી, KTV ન્યૂઝ, ધાનેરા.